તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, વરસાદ ચાલુ થાય એટલે ગરમા ગરમ સૂપ પીવાની બહુ મજા આવે. તમને વેજ મંચાવ સૂપ તો બહુ જ ભાવતું હશે. આજે આપણે ટ્વિસ્ટ થોડું કરીશું. તો મેગી વેજ મંચાવ સૂપ બહુ ટેસ્ટી એવું તમને રેસ્ટોરન્ટનું પણ ભૂલાવી દેવું અને માત્ર 10 મિનિટમાં બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા વેજીટેબલ તો જે પણ તમારા પાસે હોય એ લેવાના. કેપ્સિકમ, કોબી, ગાજર, થોડા લીલી ડુંગળીના પાન, સૂકી ડુંગળી અને આદુની પેસ્ટ અને લસણની પેસ્ટ આ રીતે મેં તૈયાર કર્યું છે. આપણે બધું નથી વાપરવાનું, જેટલું જરૂર લાગે એટલું હું વાપરી અને તમને રેસિપીમાં જણાવતી જઈશ. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન અધકચરું વાટેલું લસણ અને અધકચરું વાટેલું આદું ઉમેરી અને આપણે એને 30 સેકન્ડ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. થોડું આ રીતે સતળાઈ જાય એટલે 2 ટેબલ સ્પૂન સૂકી ડુંગળી, બહુ વધારે નથી ઉમેરવાનું. આ રીતે થોડું થોડું જ સૂપમાં વેજીટેબલ હોય. જો લીલી ડુંગળી હોય તો એનો ઉપરનો ભાગ પણ તમે ઉમેરી શકો છો. 2 મિનિટ જેવું મેં ડુંગળીને હાઈ ફ્લેમ પર સાતળી લીધું. 2 મિનિટ પછી આપણે 2 ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું ગાજર ઉમેરી અને એને 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ જેવું થઈ જાય એટલે 2 ટેબલ સ્પૂન કેપ્સિકમ સાથે આપણે એમાં 3 થી 4 ટેબલ સ્પૂન કોબી આ રીતે ઝીણી કટ કરેલી કે ઝીણી ઝીણી ખમણેલી પણ તમે ઉમેરી શકો છો. તો 1/4 કપ જેટલી પણ કોબી તમે ઉમેરી શકો છો. કોબી અને કેપ્સિકમને 1 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર મેં સાતળી લીધું. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. તો અહીંયા હવે તમારે ગ્રેવી કેટલી જોતી છે, તો સૂપ વધારે તમને પાણી એવું વધારે ગ્રેવી જોવે તો તમારે અહીંયા 3 કપ જેટલું ઉમેરવાનું છે. હું અહીંયા બહુ વધારે પડતું ગ્રેવી જેવું નથી બનાવી રહી એટલે 2.5 કપ જેટલું મેં પાણી ઉમેર્યું અને મેં ઉકળતું ગરમ પાણી ઉમેરી દીધું. એટલે આ રીતે આપણે મિક્સ કરીશું એટલે તરત જ પાણી છે એ ઉકળવા લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો હવે પાણી ઉકળવા લાગ્યું છે. આ રીતે હવે 1 ટેબલ સ્પૂન સોયા સોસ ઉમેરીશું. જો ડાર્ક હોય તો 1/2 ટેબલ સ્પૂન જેટલો જ ઉમેરવાનો. સાથે આપણે એમાં 1/4 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 1/2 ટીસ્પૂન મરી પાવડર. તો સોયા સોસમાં પણ મીઠું હોય અને મેગીમાં પણ મીઠું હોય તો મીઠું લાસ્ટમાં તમે ટેસ્ટ કરીને બેલેન્સ પણ કરી શકો છો. એક આપણે મેગીનો ક્યુબ અત્યારે આમાં ઉમેરી દઈશું. સાથે જે મેગીનો મસાલો છે એ પણ ઉમેરી દઈશું. તો આ રીતે પાણી ઉકળવા લાગે પછી તમારે સોયા સોસ, મીઠું, મરી, મેગી અને મેગીનો મસાલો ઉમેરી દેવાનો. બધું ઉમેરી અને હવે 3 મિનિટ જેવું તમારે એને ઉકળવા દેવાનું છે. તો 3 મિનિટ પછી એકદમ પરફેક્ટ એવી તો તમે જોઈ શકો છો આ રીતે ઉકળવા લાગશે અને મેગી પણ સોફ્ટ થઈ જશે. આ રીતે મેગી સોફ્ટ થઈ જાય એટલે એક વાટકીમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લેશું. સાથે આપણે એમાં 1/2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ કોર્ન સ્લરીથી જે પાણી આપણે ઉમેર્યું એ થીક એવું થઈ જશે અને બહુ ટેસ્ટી એવું તમારું આ સૂપ બનશે. તો આ રીતે મેં કોર્ન સ્લરી ઉમેરી દીધી, મિક્સ કરી દઈશું અને હવે 2 મિનિટ જેવું હું એને ઉકળવા દઈશ. 2 મિનિટ પછી આપણું સૂપ બનીને તૈયાર છે. તો મેગીનો જે મસાલો છે એના ટેસ્ટથી તમને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવ્યું. રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટ આવશે અને બહુ ટેસ્ટી એવું લાગશે. તો તમે જોઈ શકો છો ઉકળી અને તૈયાર થઈ ગયું. મીઠું મેં ટેસ્ટ કર્યું તો મને જરૂર નથી તો હું નથી ઉમેરી રહી. તમને જરૂર લાગે તો થોડું મીઠું પણ તમે ઉમેરી શકો છો. તો જોઈ શકો છો 2 જ મિનિટમાં સૂપ છે એ થીક એવું થઈ ગયું અને ગરમ ગરમ મેગી વેજ મંચાવ સૂપને તમે સર્વિંગ બાઉલમાં કાઢો અને સર્વ કરો. જો તમને આ વરસાદમાં ગરમા ગરમ સૂપ પીવાનું મન થાય તો રેસ્ટોરન્ટથી પણ ટેસ્ટી એવું ઘરે માત્ર 10 મિનિટમાં બની જાય એવું આ વેજ
મંચાઉ સૂપ મેગીવાળું તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.